हाय फ्रेंड्स, केम छो? मजामां? आज આપણે બનાવીશું બેસન ભુરજી। એકદમ નવી રેસીપી અને ઇઝી પણ। તો ચાલો જોઈએ। પનીર ભુરજી તો બહુ ખાધી, ચાલો આજે બનાવીએ કંઈક અલગ, કંઈક નવું બેસન ભુરજી। અહીંયા મેં આદુ, મરચાં, લસણ અને ટામેટાં લીધેલા છે। એકદમ બારીક બારીક કટ કરી લઈએ। એક બાઉલમાં 1 વાટકી ચણાનો લોટ લઈ લઈએ, એટલે કે બેસન લઈ લઈએ। સ્વાદ પ્રમાણે નમક, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, થોડો એવો હલ્દી પાવડર એડ કરી મિક્સ કરી લઈએ। થોડું થોડું પાણી મિક્સ કરી આ ડોને એકદમ પતલો તૈયાર કરી લઈશું। એક જ ડાયરેક્શનમાં ફેટશો એટલે એકદમ પતલો અને ફ્લફી ડો તૈયાર થઈ જશે। અહીંયા મેં કુકિંગ સોડા લીધેલા છે, 1 પીંચ નાખીશું। ગેસ ઓન કરી કઢાઈમાં 2 ચમચા તેલ નાખીશું। તેલ ગરમ થાય એટલે આદુ, મરચાં, લસણનો વઘાર કરીશું। આને થોડા સાતળી લઈશું। મિત્રો, એકદમ નવી રેસીપી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો। ખાવામાં એકદમ સરસ અને ટેસ્ટી બને છે, તો ટ્રાય કરજો। અને કોઈ શાક ઘરમાં અવેલેબલ ન હોય ત્યારે તમે આ મસ્ત રેસીપી બનાવી શકો છો। એટલે એકવાર ટ્રાય કરજો। પનીર ભુરજી જેવી જ આ આપણી બેસનની ભુરજી તમને ટેસ્ટ મળશે। બસ આ સતળાઈ જાય એટલે થોડી એવી હળદર નાખી મિક્સ કરી લઈશું। હવે બારીક કાપેલા ટમેટા એડ કરી દઈએ। એકદમ મિક્સ કરી લઈએ। આ ટાઈમ પર સ્વાદ પ્રમાણે બધા મસાલા એડ કરીશું, જેમાં છે નમક, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો। એકદમ મિક્સ કરી લઈશું। ઢાંકીને કૂક થવા દઈશું। ઢાંકીને 2 મિનિટ કૂક થવા દઈશું। ચેક કરી લઈએ, આપણા મસાલા એકદમ કૂક થઈ ગયેલા છે। હવે એમાં 1 ગ્લાસ પાણી એડ કરીશું। મિક્સ કરી પાછું ઢાંકી અને કૂક થવા દઈશું। અહીંયા પાછું 2 થી 3 મિનિટ કૂક થવા દેશો। આ રીતે એકદમ કૂક થઈ જાય અને કરીની જેમ ઉપર આપણું જે તેલ છે એ છૂટું પડીને ઉપર આવવા લાગે ત્યારે આપણો આ કૂક ટાઈમ પૂરો થાય છે। અને અહીંયા આપણે જે ડો બનાવેલો હતો એને અલગ અલગ જગ્યા પર આપણે રેડી દઈશું। આ રીતે બધો જ ડો આમાં એડ કરી દઈએ। હવે આને તમારે બિલકુલ ચલાવવાનું નથી, એકદમ જેમ છે એ જ સ્થિતિમાં આને રહેવા દઈશું। અને પાછું ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે કૂક કરીશું। હવે આમાં 1 ચમચી દહીં મિક્સ કરવાનું છે। ઢાંકીને પાછું 2 મિનિટ માટે કૂક કરીશું। ચેક કરી લઈએ। જ્યારે આ રીતે આપણું તેલ એકદમ છૂટું પડી જાય ને કરી પણ મસ્ત એકદમ ચડી ગયેલી દેખાય ત્યારે જ એમાં ચમચો એડ કરી અને થોડું ચલાવી લઈશું। અને આ મોટા મોટા જે લમ્સ હોય છે એના નાના નાના ટુકડા કરી લઈશું। ટુકડા મતલબ
કે ચમચાથી આ રીતે તમે કટ કરશો એટલે જે લમ્સ છે મોટા મોટા એ ટુકડામાં કન્વર્ટ થઈ જશે. મિત્રો, બનાવવામાં ઇઝી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક, તો જરૂરથી ટ્રાય કરજો. પાછું થોડું પાણી એડ કરી અને હજુ પણ આને 5 મિનિટ માટે કૂક કરી લઈશું. ટાઈમ પર થોડો લાલ મરચું પાવડર એડ કરી દઈએ. ઢાંકણ ઢાંકી થોડી વાર થવા દઈએ. ચેક કરી લઈએ. એકદમ જ તૈયાર છે આપણી આ બેસન ભુરજી. એકદમ મસ્ત સુગંધ આવે છે. તો મિત્રો, એકદમ ઇઝી રેસીપી, ઘરે જ 2 મિનિટમાં તૈયાર થઈ જાય છે. કોઈ પણ શાક અવેલેબલ ન હોય તો એ ઓપ્શનમાં તમે આ સબ્જી બનાવી શકો છો. એકદમ ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય જરૂરથી કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવી લાગી આ રેસીપી. તો બેસન ભુરજી તૈયાર છે. ઉપરથી એકદમ ફ્રેશ કાપેલા લીલા ધાણા એડ કરીશું. એક વખત ચલાવી લઈએ. તૈયાર છે એકદમ ઇઝી રેસીપી બેસન ભુરજી. પેન આઉટ કરી લઈએ. તો ક્રીમથી હું ગાર્નિશ કરી લઈશ. તો અહીંયા મેં ગાર્નિશ માટે ક્રીમ એડ કરી છે ને પનીર ભુરજી જેવી જ આ બેસન ભુરજી. તો જોતા રહેજો મારા વિડીયો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચ.